જો ચા પીવાની નવી રીત જો આમ કપરકાબીમાં આમ ચા પીવાય બચવા માટે થઈને થોડી ઘણી પણ એક્સરસાઇઝ કરવી જરૂરી છે તો એ આપણા સીધી લીટી વાળો શીરો ઈ કેવો હોય સીધી લીટી વાળો શીરો તો આજ અમારે તો જાણે અમે હોટલમાં જમવા આવ્યા હોય ને સાહેબ એવું મેનુ છે મોટું મોટું થઈ ગયું ભાઈની ઘેર જમવા પરસોત્તમ મહિનો છે ને તો બા ગયા હતા પરસોત્તમ મહિનો કરવા ખબર ગયા हेलो एवरीवन जय श्री कृष्ण जय माताजी जय स्वामीनारायण केम छो बधा मजामां तमारुं बधानुं स्वागत छे धारा फेमिली व्लॉग में हसतुं रहेवानुं खुश रहेवानुं आवी ज रीते चेहरा उपर स्माइल राखवानी तो हालो दिवसनी शरूआत थई गई छे तो व्लॉगनी शरूआत करीए अने आजे हतो पाणीनो वारो तो आजे सोफाना कवर अने आ शेतरंजी कपड़ा बधुं धोयुं छे अने काल तो मस्त वरापति केवो आखो दिवस तड़को हतो अने आज मैं कपड़ा धोया ने तो अत्यारमां जो वादळछायुं वातावरण थई गयुं एम थाय के वरसाद आवे ने एवुं ज थई गयुं छे અને ઉકળાટે એવો છે અત્યારમાં ગરમી એવી થાય અને વાસી કામ બધાય થઈ ગયા છે તો આજ તો હું છે ને 9:15 વાગ્યામાં નવરી થઈ ગઈ જો આમ તો 9 વાગ્યાની નવરી થઈ ગઈ 10 મિનિટથી ઇન્ડોરે બેઠી હતી કેમ કે આટલા બધા કપડા હાથે ધોયા મશીનમાં તો ધોયા નથી ડ્રાયર કર્યા મશીનમાં સાહેબ જય શ્રી કૃષ્ણ શું હાલે કાલે એક દી બ્રેક આવ્યો તો અત્યારમાં જો બેહી ગયા નવરા થઈ ગયા ને એટલે સીધી રામાયણ સારું હાલો રામાયણ જો ચા પીવો છે હમણાં તો છે ને બહુ વહેલા ચા પાણી નાસ્તો થઈ જાય ધારાની આરે 7 સવા 7 માં નાસ્તો પાણી થઈ જાય કેમ કે હમણાં દીવાબત્તી ને બંધ છે ને તો વહેલા ઉઠતા હોય એટલે નાઈ ધોઈને દીવાબત્તી કરવાનું ન હોય ખાલી અગરબત્તી કરવાની હોય એટલે તો વહેલો ચા પાણી નાસ્તો થઈ જાય તો બપોરે એમાંય સાહેબ મોડા આવે 7 સવા 7 વાગે નાસ્તો કરીએ ને બપોરે અમને 1:30 વાગે જમવા મળે હિસાબ કરો તો સારું હાલો ચાનો ટેકો સારો હોય મારે તમારી એટલે છાપું નથી વાંચવું હું તમને ચા બનાવી દઉં અડધી નહીં આખો કપ આપું પણ મને બક્ષી દો અત્યારમાં હા બસ બસ ચાનું મુના છે ને રામાયણ સાંભળો નહીતર હું તમને હેન્ડ્સ-ફ્રી મગાવી દઉં માનવને કહું કે ટીવીમાં કનેક્ટ થતા હોય ને એવા હેન્ડ્સ-ફ્રી મગાવી દે એટલે એનો અવાજ બંધ કરી દો તાર પપ્પા એકલા જ રામાયણ સાંભળે ભેજા મારી દે બરાબર ને સારું હાલો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો અને કાલ જોયું ને સાહેબ કેવા મસ્તી કરે ને કેવા બોલે કાલ મેં તમારી એને શેર કરી દીધું કેમ કે કાલ એવો મોકો હતો ને કે મોકા ઉપર ચોખ્ખો મારી દીધો મેં નહીતર તો સાહેબ છે ને આવી રીતના કેમેરામાં આવે નહીં કે વિડીયો બનાવવાનો દે પણ કાલે મેળ હતો ને એટલે વિડીયો મેં કન્ટિન્યુ રાખ્યો અને કંઈ પણ એમાંથી કાપકૂટ કર્યા વગર બધું તમારી એને શેર કરી દીધું જો કેવા કઈ પાસે તો કે બાપુ મોજમાં હોય ક્યાં ના બાપુ છો ઘરના જા વેલા મોડું ઈ જ કરવું જોઈએ આમ નમરે હો તો ઈ જ કરવાનું રહે સારું હાલો જય ગિરનારી હાલો બધા આવી જાવ મસ્ત મસાલાવાળી ચા પીવા તો ચા બનીને થઈ ગઈ છે તૈયાર તો હાલો સાહેબને આપી દઈએ છાપું તો નહીં વાંચે પણ રામાયણ જતા જતા ચા પીએ કા લઈ લ્યો એક કપ જો આમ કોણ આમાં ટ્રેમાં રાખી દો ને જવજી છે ને તમે તમારો કપ લ્યો ને મારી હું કેમ ચિંતા કરો હાલો તો મસ્ત મસાલાવાળી ચા પીવા રાધી છે મસ્ત કડક છો હાલો ચા પી લઈએ પછી મળીએ જો ચા પીવાની નવી રીત જો આમ કપરકાબીમાં આમ ચા પીવાય પીવતો એકવાર જો સ્ટ્રો આપું સ્ટ્રો હે સ્ટ્રો આપું છે ને જવજી ધારા કરતા નાના હાલો જો અંજુને સવારના ટાઈમ નથી મળ્યો તો અત્યારે કસરત કરવા માંડીએ જઈએ ટાઈમ મળે ત્યાં કસરત કરે નહીં આખા દિવસમાં એવું ફિક્સ નથી કે સવારે જ કરવાની ને આ કસરત કરવાથી છે ને આપણી પેટની ચરબી ઘા ઉગરે છે અને આ રોજ છે ને 100 વખત કરવાની 20 ના 5 સેટ 20 સેટ કરી અને 1 મિનિટ 2 મિનિટ બ્રેક લેવાની પૂરો ખાવાનો પછી પાછા 20 કરવાના આવી જ રીતના તમે છે ને આ કસરત કરશો ને તો જલ્દીથી તમારી પેટની ચરબી છે ને એકદમ પાણીની જેમ ઓગળશે અને એકદમ ફાયદો થાય સાઈડનો ફેટ ઓગળશે હાથની ચરબી પછી આપણે વાહાની જે ચરબી હોય ઈ અને પેટની બધાયમાં ફાયદો કરે અને કમરના દુખાવામાં તો જોરદાર ફાયદો કરે કેમ કે આપણે પાછળ એક પીલો રાખવાનું છે ઓસીકું રાખવાનું
અને પછી આ કસરત કરવાની. આનાથી ઘણા ફાયદા થાય. તો હું તો કન્ટિન્યુ આ કરું છું. તેથી તમારે એને શેર કરતા હું ભૂલી ગઈ હતી, કેમ કે ઉતાવળમાં હતી એટલે 5 જ એક્સરસાઇઝ શેર કરી હતી. તો આ પણ તમે કરજો, ઘણો ફાયદો થાય. મને તો ઘણો એનાથી ફેર છે. તો હાલો, હવે મારી પાસે ટાઈમ ઓછો છે, કેમ કે હજી મારે 2 કસરત કરવાની બાકી છે. અડધી થઈ, અડધી બાકી છે. ફટાફટ કસરત કરી લો, પછી બપોરની રસોઈ માંડું અને પછી જઈશ ધારાને તેડવા. નાજમાં થોડું બજારમાં કામ છે, તો એ કામ પતાવી આવી. હાલો મળ્યા થોડીક વાર રહીને અને સાહેબને જવા દે દુકાને. તો સાહેબ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો સાહેબ તૈયાર જ છે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા બોલો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:15 અને લાઇટે વહી ગઈ છે. મારે એક્સરસાઇઝ પણ થઈ ગઈ છે અને આજ મેં પોણી કલાક એક્સરસાઇઝ કરી, કેમ કે 10 વાગ્યાની કરતી હતી એક્સરસાઇઝ. કેમ કે ઘરના બધા વાસી કામ થઈ ગયા હતા અને ટાઈમ જ હતો. રસોઈ તો મારે 11:30 જ માંડવાની હોય. દાળ ચોખા પલાળી દીધા છે અને મારે બનાવવું છે ભરેલ રીંગણાનું શાક. તો એના માટે થઈને મારે સિંગદાણાનો ભૂકો કરવાનો છે, પણ લાઇટ નથી. પણ રાહ જોઉં, જો થોડીક વાર લાઇટ આવી જાય તો ભલે, કેમ કે હવે મારે નાવા જવું છે. તો ફટાફટ પહેલાં નાહી લઉં અને બીજી બધી રસોઈની તૈયારી કરું. એટલી વારમાં તો લગભગ લાઇટ આવી જાય. નહીં આવે તો કંઈક જુગાડ કરશું. તો હાલો, વાતું નથી કરવી, કેમ કે હવે મારે જવું છે નાવા. નાહી લઉં, પછી રસોઈ માંડું અને પછી મળીએ. આજ મારે બજારમાં જવાનું છે. તો તમે છે ને જ્યારે ટાઈમ મળે ને ત્યારે એક્સરસાઇઝ કરજો. એનાથી ઘણા ફાયદા થાય. ભલે આપણું બોડી ન ઉતરે, વજન ઓછું ન થાય તો કંઈ નહીં, પણ મેન્ટેન તો રહેશે જ. કેમ કે વધશે નહીં, મેન્ટેન રહે. અને તમે રેગ્યુલર કસરત કરશો ને આવી જ રીતના એક્ટિવ રહો ને તો 4-6 મહિનામાં તમને ફરક દેખાશે, જરૂર દેખાશે. એટલે આવી રીતના જ્યારે ટાઈમ મળે ને ત્યારે 15 મિનિટ 20 મિનિટ એક્સરસાઇઝ કરી લેવાની. તો આપણા માટે બહુ જ સારું છે, કેમ કે આપણી ઉંમર વધે ને તો ઘણી બધી તકલીફો થાય. ગોઠણના દુખાવા, કમરનો દુખાવો, પછી આપણે કરોડરજ્જુમાં દુખાવો થાય. એ બધાથી બચવા માટે થઈને થોડી ઘણી પણ એક્સરસાઇઝ કરવી જરૂરી છે. તો એ આપણા માટે બહુ જ ફાયદાકારક છે. તો હાલો, હવે મારે જવું છે નાવા અને ગરમી એકદમ જ થાય છે. જો આટલો વરસાદ થયો ને તો ઉકળાટ તો એવો ને એવો જ છે. તો હાલો ફટાફટ નાઈ લો ને રસોઈ માંડીને પછી મળીએ. 11 વાગ્યા પણ લાઇટ હજી આવી નથી અને હવે રાહ નથી જોવી, કેમ કે દાળ ભાત તો મેં બનવા મૂકી દીધા. તો હવે ભરેલ રીંગણાના શાક બનાવવાનું કેન્સલ. તો હવે અહીંયા મિક્સમાં બનાવી નાખું. જો અડધું રીંગણું છે, અડધું દૂધીનું બટકું પડ્યું, ટમેટું, ગાજર, બટેટા, વટાણા બધું મિક્સ કરી નાખું એટલે ઊંધિયા જેવું થઈ જાય એટલે હાલશે. અને ભાતે અહીં મૂકી દીધા, દાળ મૂકી દીધી છે અને જો ધારાના ઓરા. તો આજે હવે બપોરે શેકવાય છે શેકી દે ને બાફવાય છે તો બાફી દે. તો હાલો, બત્તીના અંજવારે રસોઈ કરવાની છે. તો હવે ફટાફટ રસોઈ કરી લઉં, પછી મળીએ. હાલો, તો રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર અને રસોડાની સાફ સફાઈ થઈ ગઈ. થોડા ઘણા વાસણ હતા એ પણ ઉટકીને રાખી દીધા છે એટલે બપોરે ટેન્શન નહીં. અને આજ આના સહારે જ રસોઈ કરી છે, કેમ કે લાઇટ હજી નથી આવી. અને જો હજી રાહ જોઈને બેહત ને તો રસોઈમાં મારે મોડું થઈ જાત. અને ટાઈમ થયો છે 12 વાગ્યાનો. તો હવે જવું છે મારે ધારાને તેડવા. તો હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો, આજ વરાપ છે તો શાકભાજી મસ્ત આવ્યું છે ને માર્કેટ ભરાણી પણ એટલી બધી ઘરાકી નથી. જેવી મોસમ પડી મસ્ત તાજી શાકભાજી છે. આ મારો સુતારવાવ ચોક છે. હાલો, મેં કીધું નીકળી તમારે શેર કરી દઉં, કેમ કે એકદમ મસ્ત બધું તાજું અને ફ્રેશ. જો અહીંયા માંડવીના ઓરા છે ને અત્યારથી જો મૂળાઈ આવવા માંડે. બધી વસ્તુ 12 માસ આવે તો સારું. હાલો જઈએ હવે. હાલો, તો ધારાબેન સ્કૂલેથી છૂટી ગયા અને મસ્ત મસ્તી કરતા કરતા હાલ્યા જાય. હાલો ધારાબેન. વાતાવરણ ને
વાતાવરણ ને જોરદાર કા સારું હાલ આગળ ઉડી જાય કોણ તારા હે જો કોઈ ને મસ્તીમાં મસ્કૂલ છે अच्छी सी आई कोई परी पालने में से ही झूलती रहे आके मुस्कुराहट के संगीत तरा रारारू रारारू माँ की ममता को बोलना कोई मैं करूँ माँ की जिंदगी माँ तेरे नाम है मेरी जिंदगी आगे मुस्कुराहट के संगीतो तरा रारारू रारारू એ કાલાબેન તમે શું કરો આ જય શ્રી કૃષ્ણ જય માતાજી કરો જો ધારાબેને કેવું કર્યો ડાન્સ કર્યો ને ગીત ગાયું કેવું લાગ્યું એ કેજો કાલી ખેલી ભાષામાં જો આ હાલતું જ હોય કેમ કે ગયા વર્ષે ધારાએ છે ને 26મી જાન્યુઆરી હતી કે એન્યુઅલ ડે ફંક્શન હતું ત્યારે એની સ્કૂલમાં ડાન્સ કર્યો હતો કા ધારા એટલે ધારાને આ ગીત બહુ ગમે ને યાદ રહી ગયું હતી જયન રમતી હોય ને તો એ આ જ હાલતું હોય છોટી સી નન્ની સી પ્યારી સી આ અમારી ગુડિયા જ છે જો નન્ની સી કા ને ધારાબેન ગયા તા ગીતા માસીને ઘરે આ જમવા પરસોત્તમ મહિનો છે તે જમવા જવું પડે ને આમ તો ધારા રોજ જાય ધારા તાર તો રોજ પરસોત્તમ મહિનો છે શું હતું બેન જમવામાં શાકભાત રોટલી પછી ઓલા સીધી લીટી વાળો શીરો ઈ કેવો હોય સીધી લીટી વાળો શીરો તો તમારે પૂછવું જોઈએ ગીતાબેન ને કે તમે આ કયો વળી નવો શીરાની શરૂઆત કરી જાય સીધી લીટીમાં હોય રવો હતો જે ધારાને પૂરું નામ ખબર ન હોય સીધી લીટી વાળો ધારાએ ખાધા હશે ખાલી શાકભાત ને રોટલી ને થોડોક શીરો બસ તો હાલો હજી સાહેબ આવ્યા નથી તો હું રાહ જોઈને બેઠી છું આવી જાય પછી જમીએ એટલે જમીને તો આવી હમણાં છે ને જો અમારે ભેગી તો થોડુંક તો ખાય ત્યારે જ એને સંતોષ થાય ગમે ત્યાં જમવા જાય ને તો ઘરે આવીને તેને જમવાનું નામ છે કે વધુ એમ કહે કે એ રાધા હે સરસ હાલો તો મળ્યા જો અહીંયા બુલબુલ આવ્યું છે ને આજ વખતે છે ને એવું લાગે કે અહીંયા માળો કરવાનું છે જો આજ સવારનું છે ને બુલબુલ ત્યાં આવીને બેસે છે તો આ વેલમાં માળો કરશે આજ વખતે નીચે જ માળો થાય બે છે જો હાલો ફ્રેન્ડ ટાઈમ થયો છે 2 વાગ્યાનો અને અહીંયા થાળી થઈ ગઈ છે તૈયાર તો આવી જાવ બધાય જમવા આજ તો જમવામાં તો આમ હું કેવું ને હું ન કેવું એટલી વસ્તુ છે તો જમવામાં છે મિક્સ સબ્જી દાળ ભાત દહીં છાશ ગાજર મરચાંનો સંભારો ચીબડાનું કાચું લીલી ચટણી અથાણું રોટલી ને સોન પાપડી તો આ છે આજ બપોરનું મેનુ ને આ છે અમારું જમવાનું તો હાલો બધાય આવી જાવ જમવા અને તમારી ઘરે કેવું હોય બપોરનું જમવાનું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો તો આજ અમારે તો જાણે અમે હોટલમાં જમવા આવ્યા હોય ને સાહેબ એવું મેનુ છે કા સાહેબ શાક ખાલી એક હશે તો હાલશે પણ સંભારા 3 જોઈએ જો અમારી થાળીમાં છે ને તમને ક્યારે એવું નહીં બને કે સંભારા ઓછા હશે મસ્ત જો ફૂલ થાળી છે ને દહીં ને છાશ બેય છે તો જમવાની તો આજ મોજ જ પડી જવાની છે તો આવી જાવ તમે બધાય જમવા હાલો વાસણ ઉટકાઈ ગયા છે અને ધારાબેન હજી આઈ રમે છે સાહેબ હુઈ ગયા કે જાગે હજી તો જાગે છે અને ટાઈમ થયો છે 2:45 નો ને દરરોજ જો જમીન નવરી થાવ ને કામ કરીને તો 2:45 થઈ જાય તડકો બહુ મસ્ત છે બહાર જો અડધા કપડા સુકાઈ ગયા હવે અડધા જ ભીના છે મસ્ત આજ વરાપ નીકળી જો હવે અત્યારે છે ને જો આમ રહીમાં કરશે ઉહે નહીં અને પછી છે ને બપોરે સાંજે ઉઠાડીશ ને તો ઉઠશે ને પછી 8 વાગ્યા લગી હુતી રહી જો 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 બેન અત્યારે રજામ થાય બાય હે જો ગઈ તારા હાલો ફ્રેન્ડ ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો અને બાય આવ્યા છે બા જય શ્રી કૃષ્ણ જય માતાજી જય માતાજી સીધ ગયા હતા ચુથર ભાઈની ઘેર જમવા થયું કેવું મોટું મોટું થઈ ગયું ભાઈની ઘેર જમવા પરસોત્તમ મહિનો છે ને તો બા ગયા હતા પરસોત્તમ મહિનો કરવા ખબર ગયા હશો ખબર દેખી બસ સાધન નતું મળતું 9 વાગ્યા 9:30 વાગ્યા સવાર ગયા હતા અત્યારે રાત નો ગવાય મને રાત નો ગવાઈ ગઈ
હું રોકાવ ને રાત તો બહાર રોકાય, બાર મેળ જ ન આવે. મને મેળ નથી. અને એને ત્યાં જીવાત કરે ને મચ્છર કરે ને ઓલું થાય ને કઈ નહીં. હાલો જઈ આવ્યા ને, સારું થયું. 2-3 દિવસ ત્યાં જાવું કરતા હતા. વરાપી હતી તો બા જઈ આવ્યા. તો હાલો ટાઈમ થયો છે 7:30 નો. તો હવે કંઈક રાતની રસોઈનું જોવું. ઉપરનું થોડું ઘણું પડ્યું છે. તમે તો એકટાણું પડ્યું છે ને? માથે કાલ ઉપર થાય. કાલ તો અમારે થાય 11 નો. તો સારું, તમને બધાને 11 ની હાર્દિક શુભકામના. આ પરસોત્તમ માસની છેલ્લી 11 છે. હમણાં જોતામાં પરસોત્તમ મહિનો પૂરો થઈ જાય અને શ્રાવણ મહિનો બેસી જાય. કા બસ ગયણા દી રહ્યા. તો તમને બધાને એકાદશીની હાર્દિક શુભકામના. હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ટાઈમ થયો છે 8:25 નો અને સાહેબ હજી આવ્યા નથી. ઈ ગયા છે હેર કટ કરાવવા. અને ધારા અહીંયા જો એની પાટી ને પેન લઈને એકડા લખે ને ફૂલ દોરે ને એવું બધું હાલે છે. અને ધારાને ખાવા છે ઓરા. તો મેં ઓરા શેકવા મૂક્યા છે. અડધા શેકાઈ ગયા. બેન અત્યારે ખાવા કે પછી? તો હાલો જો અહીંયા અડધા શેકાઈ ગયા છે અને અડધા મૂક્યા છે અહીંયા શેકવા. કેમ કે 2 દી પહેલા લઈ આવી હતી તો અડધા શેકી દીધા હતા અને અડધા રાખી દીધા હતા. તો હવે આ શેકી દઉં. અને હજી જમવાનું બાકી છે. સાહેબ ગયા છે હેર કટ કરાવવા. એ આવે પછી જમવા બેસવું. અને રસોઈ બનાવવાની છે નહીં, બપોરનું પડ્યું તો હાલશે. દાળ ગરમ કરવાની છે. તો હવે સાહેબ આવે તો એ થાય 1/2 કલાક કદાચ લાગશે. હમણાં જ ગયા એટલે. તો હાલો ઓરા શેકી લો ને પછી મળીએ. હાલો ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો અને સાહેબ આવી ગયા છે હેર કટ કરાવીને. હવે જાય સીધા નાવા, પછી જમવાનું. બપોરે મોડું ને અત્યારે મોડું. 1 કલાક થઈ. સાહેબ વાણંદ કેમ વાળ કાપતો હતો? કલાક તો થાય ને. બોલો આટલાક વાળમાં કલાક થઈ? હા, એક મિની ફેશિયલ કરાવ્યું? ફેશિયલ આઈબ્રો બધું કરાવ્યું. હા તો કલાક થાય ને વાળ કાપવામાં કલાક નો થાય. કઈ મને કીધું હોત તો હું મસ્ત હેર કટ કરી દેત. સાહેબ કેવા આવડે? હા, લોકડાઉનમાં બધી લેડીઝ નો હેર કટ કરી દેતી. ઘરવાળાના ભાઈને નો નીકળતા. હું તમારા હેર કટ કરી દે. એમાં હું સવાલ તો એ જ હોય કે મારા હાથમાં નો આવે એટલા રાખવાના. તો એટલા તો કેટલા રાખવા? મેં કીધું મારા ઘરવાળીના હાથમાં ન આવે ને. હા તો એટલા તો હું આરામથી કરી દે. આવડે જો. આવી ગયા. સારું હાલો, હજી જમવાનું બાકી છે તો જાજી વાતું નથી કરવી. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. કેમ કે અમારી તો હવે હસી મજાક ને થોડીક નોક જોક ને આયલા જ રાખશે. અને કાલનો જે વિડીયો તમારી એરિયા શેર કર્યો ને એ તમને બધાને બહુ જ ગમ્યો તો છે ને. ક્યારેક આવી રીતના હસી મજાક વાળો વિડીયો તમારી એરિયા શેર કરતા રહેવું. કા બરાબર ને? કેમ કે કમેન્ટ બધાના બહુ મસ્ત હતા. એટલે એની ઉપરથી લાગે કે તમને બધાને અમારો વિડીયો ગમ્યો. તો સારું હાલો, ક્યારેક ટચુકડા વિડીયો શેર કરતા રહેશે. બરાબર ને? હાયલા રાખે. જીવન છે, જીવનમાં ઉતાર ચઢાવ સુખ દુઃખ બધું આવે. એટલે પાર કરીને આપણે જવાનું છે. અડધે પહોંચી ગયા ને અડધી વહી જાય એટલે ભયો. સારું હાલો, આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખું છું. તો તમને કેવો લાગ્યો આજનો બ્લોગ? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. કમેન્ટમાં કહેજો વાર આવા જ કપાવવા જોઈએ. ઘરવાળીના હાથમાં ન આવે. જય ભોલેનાથ. જય ભોલેનાથ.